गुजरात के कई इलाकों में बीते 24 घंटे के दौरान हुई बेमौसम बारिश से फसलों को नुकसान हुआ है। बारिश की वजह से किसानों की खड़ी फसल बर्बाद हो गई है। कई जगहों पर हुई बारिश से मूंगफली, कपास और चावल की फसलों को हानि पहुंची है। खेतों में से पानी नहीं निकलेगा तो गेहूं की फसल भी शायद न हो पाए, ऐसा भय किसानों को सता रहा है। વરસાદની વિદાય પછી પણ જે વરસાદ પડ્યો છે ત્યારે ખેડૂતોના ખેતરમાં પોતાની મગફળી પાથરા અને આપ જોઈ શકો છો ભરના રૂપમાં જે મગફળીઓ ઊભી છે તે સંપૂર્ણપણે વરસાદથી પલળી ગઈ અને નાશ થઈ ગઈ છે। ખરેખર ખેડૂતોની દિવાળી બગડી છે। પ્રધાનમંત્રી પાક વીમા ફસલ યોજના અંતર્ગત જો ખેડૂતના ક્રોપ કટિંગના સારા આંકડા બેઠા હોય અને પાક વીમો મળવા પાત્ર ના હોય તો પણ સારી મગફળીનું ઉત્પાદન થયા પછી ખેડૂતના ખેતરની મગફળી ઘર સુધી ના પહોંચે અને ખેતરમાં જ નાશ થાય ત્યારે પણ પાક વીમો આપવો પડે એવો સંજોગો ઊભા થયા છે અને તાત્કાલિક ધોરણે આના સર્વે કરીને ખેડૂતોને પાક વીમો આપવામાં આવે। પાડિયા તાલુકા અને કેશોદ તાલુકાની અંદર આ કમોસમી વરસાદને કારણે ખેડૂતોને બહુ નુકસાની વેઠવાનો વારો આવ્યો છે। ખરેખર આજ ખેડૂતની દયનીય હાલત થઈ ગઈ છે। હવે તો સરકારને પણ વિનંતી કરીએ છીએ કે લીલો દુષ્કાળ જાહેર કરી અને ખેડૂતોને फायदो आपे, खेडूतोने सहाय आपे, पाक वीमा मंजूर करे। जो सरकार हवे ध्यान नहीं आपे तो खरेखर खेडूतोने आत्महत्या सुधीना पगला लेवा पड़े एवी परिस्थितिनुं निर्माण थयुं छे। खड़ी फसलों की कटाई प्रभावित हो रही है। वहीं कटाई करने के बाद खेत में पड़ी मूंगफली आदि की फसलों की क्वालिटी प्रभावित होने की भी आशंका है। स्थानिक विधायकों ने भी फसल बीमा देने के लिए सरकार से गुहार लगाई है। अब देखना ये होगा कि ये गुहार और किसानों की आस कितना असर करती है या एक बार फिर किसानों को वापस रोने की नौबत आएगी। भार्गवी जोशी की रिपोर्ट, गुजरात तक। અત્યારે અમારે હાલ આ વરસાદને લીધે ખેતરમાં બહુ નુકસાની થઈ છે અને અમારા આ તમે જોઈ શકો છો અમારા ભળ પલળી ગયા, પાથરા પલળી ગયા। તો અમારા ખેડૂતને તો શું પણ અમારે ઢોર માટે નિરણ પણ અમારા હાથમાંથી ગઈ છે। તો અત્યારે 500 રૂપિયા દેતા મજૂર મળતા નથી અને બીજું કે અમને આનું વળતર પાક વીમો ચૂકવવામાં નમ્ર અપીલ। ખેડૂત ખૂબ પરેશાન હતો। એમાં વધારો થઈ, ઉમેરો થઈ અને પડ્યા પર પાટું સમાન આજે કુદરત રૂઠી અને કમોસમી વરસાદને કારણે ખેડૂતની સ્થિતિ બિલકુલ દયનીય અને પાયમાલી તરફ આગળ વધી રહી છે। એવા સંજોગોમાં સરકાર પાસે અમારી સ્પષ્ટ માગણી છે કે તાત્કાલિક વીમા કંપનીઓને આદેશ કરવામાં આવે કે વીમાની ચૂકવણી કરવામાં આવે અને વીમા કંપનીઓને તો એની ફરજ છે કે ખેડૂત જ્યારે પ્રીમિયમ ભરતો હોય તો એને સમયસર પાક વીમો મળવો જોઈએ। તેમ છતાં પણ સરકારની મિલીભગતને કારણે, સરકારના સમર્થનને કારણે વીમા કંપનીઓ કરોડો રૂપિયાનો નફો કરી રહી છે અને ખેડૂત આજે ચોધાર આંસુએ રડી રહ્યો છે। ત્યારે તાત્કાલિક વીમા કંપનીઓ પાક વીમાની ચૂકવણી કરે અને જે હાલમાં કમોસમી વરસાદ થયો છે અને એના કારણે ખેડૂતોના પાકને મોટું નુકસાન થયું છે, સરકાર તાત્કાલિક સર્વે કરે અને આ જે કમોસમી વરસાદ માટે સ્પેશિયલ પેકેજ સરકાર જાહેરાત કરે।